એમના ઘરે જેમનું ઘર છે વડોદરામાં માંજલપુર એરિયામાં. નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા અને આપનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube ચેનલ રસોડુમાં. સોનલબેન, કેમ છો તમે? બસ મજામાં શ્વેતાબેન. તો તમે જે અમને કંઈક પેટીસમાં કંઈક યુનિક આજે બતાવવાના છો, તો શું છે એવું પેટીસમાં? આલુ કોર્ન પેટીસ, જે છોકરાઓ લંચમાં લઈ શકે એવી પેટીસ બનાવવાની. ઓકે. શ્વેતા, આલુ કોર્ન પેટીસ બનાવવા માટે મેં એક બોઇલ મકાઈના દાણા લીધા છે, કાપેલી ગાજર લીધી છે, મીઠું, મરચું, હળદર, રોજીના મસાલા, ગરમ મસાલો, કાળા મરી પાવડર, આ પેલું કોર્નફ્લોર બ્રેડ ક્રમ્સ લીધું છે, આ કોર્નફ્લોર લીધું છે અને બે બટાકા બાફીને ક્રશ કરી મૂક્યા છે. હવે મકાઈને થોડું મિક્સરમાં થોડું ક્રશ કરવું પડશે. વધારે ક્રશ નહીં કરવાનું, થોડું કરવું. એટલે આપણે મકાઈના જે દાણા બાફીને રેડી કર્યા છે એને આપણે ક્રશ કરી લેવાના છે. ઓકે, કરી લઈએ. શ્વેતા, આપણે મકાઈના દાણા થોડા અધકચરા, આખા ક્રશ નથી કરી દેવાના, થોડા અધકચરા રાખવાના. ઓકે. એને આપણે આલુ જોડે મિક્સ કરી દઈએ. હા, આલુ જોડે મિક્સ કરી દઈએ. ઓકે. હવે બધા મસાલા કરી દઈએ. ઓકે. મીઠું સ્વાદ અનુસાર, મરચું પણ 1 ચમચી જેવું, ઓકે. હળદર, ગરમ મસાલો, ઓકે. આ કાપેલા ગાજર. ઓકે. એટલે આમાં કોઈ આપણે બીજા કોઈ વેજીટેબલ એડ કરી શકીએ? હા, બીજા તો કેપ્સિકમ હોય, બધા વેજીટેબલ એડ. હમણાં મેં 2 લીલા મરચાં ઝીણા સમારીને નાખ્યા છે. ઓકે. ફુદીના અને દાણા બે થોડા ઝીણા સમારીને મૂક્યા છે, એ નાખ્યા. ઓકે. ફુદીનાનો તો જો કે એક ફ્લેવર આમ અલગ જ આવે. યસ. અને થોડું કાળા મરચું પણ મરી પણ પાવડર નાખી દઉં છું. ઓકે. અને બીજું મેં એડ કરું છું પાસ્તા કાં તો મેગી મસાલો હોય ને, બેમાંથી કોઈ એડ કરવાનો, બે છોકરાઓને સારું લાગે. હા, મેગી મસાલા તો એ વસ્તુ જેવી છે ને કે આમ ભાવે જ આપણને. અને થોડું લીંબુનો રસ એડ કરું. ઓકે. અને ખાંડ નહીં એડ કરતી, મકાઈમાં થોડી મીઠાશ હોય છે. યસ, કરેક્ટ. હવે એને મિક્સ કરી લઈશું ને. ઓકે. હવે એને 2-3 ચમચા છે ને મેં બ્રેડ ક્રમ્સ ક્રશ કરીને નાખ્યા છે, એ નાખ. ઓકે. એને બાઇન્ડિંગ માટે. ઓકે. અને કોર્નફ્લોર પણ 2 ચમચા નાખી દઉં. ઓકે. આ બધું મિક્સ કરું. શ્વેતા, મિશ્રણ થોડું ઢીલું લાગે ને તો આપણે બ્રેડ ક્રમ્સ છે, કોર્નફ્લોર છે, 2 ચમચા એડ કરી શકીએ છીએ. ઓકે. એટલે આપણે જો મિશ્રણ ઢીલું હોય તો આપણે આ જે બ્રેડ ક્રમ્સ કે કોર્નફ્લોર લઈએ છે એનાથી આપણે થોડું એ મિશ્રણ ઠીક કરી શકીએ. હા, ઠીક કરી શકીએ. બાઇન્ડિંગ આવી જશે. ઓકે. બસ હવે મિશ્રણ રેડી થવા આવ્યું છે, પછી આપણે પેટીસ પાડી દઈશું. ઓકે. એટલે આપણે હાર્ટ શેપમાં પેટીસ હા, વાળવાના છે. હા. ઓકે. શ્વેતા, હવે છે ને અમે મસાલો મિક્સ થઈ ગયો છે, હવે એના ગોળ રાઉન્ડ કરી દીધા છે. ઓકે. અને હવે આમાં અને આપણું આ હાર્ટ શેપનું તૈયાર. શેપર પણ રેડી છે. હા, હવે એમાં બ્રેડ ક્રમ્સમાં પૂરું ગોળીને પછી એમાં હાર્ટ શેપ કરું છું. ઓકે. તો ક્રિસ્પી બને. અને આ જે શેપર્સ છે એ તો માર્કેટમાં અલગ અલગ શેપના માર્કેટ્સમાં અવેલેબલ જ હોય છે. શ્વેતા, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે બનાવેલી પેટીસ તળી કાઢીએ. ઓકે. સાચવજો. શ્વેતા, હવે છે ને પેટીસ આપણે થવા આવી છે, હવે આપણે કાઢી લઈએ છીએ એક ડીશમાં. એટલે આપણે એને બહુ તળાવવા પણ નથી દેવાનું, કેમ કે આપણું જે અંદર સામગ્રી છે આપણે ઓલરેડી બાફીને જ લીધેલી છે. યસ.
શ્વેતા બનીને રેડી થઈ જાય છે આલુ કોર્ન પેટીસ. તમે ચાખી જુઓ. ઓકે. આવ જેને આપણે ગ્રીન ચટણી અને સોસ સોસ સાથે સાથે ડીપ સર્વ કરીને ખાઈ કરી શકીએ છીએ. કોર્નનો એક ટેક્સચરનો અલગ ટેસ્ટ આવ્યો છે. હા ફુદીનાનું જે ટેક્સચર છે ને, લાઈક ફુદીનો આપણે નાખ્યો એનો પણ એક અલગ ટેસ્ટ આવેલો છે. બહુ જ સરસ બને છે. હા સોનલ મેમ. થેન્ક યુ. સોનલ મેમ, આલુ કોર્ન પેટીસ જે મસ્ત તમે અમને બતાવી છે એના માટે અમારા ચેનલ તરફથી તમને આ એક ભેટ. થેન્ક યુ શ્વેતાબેન. તો દર્શક મિત્રો, જો તમારી પાસે પણ આવી કોઈ અવનવી રેસિપી છે તો અમને કોન્ટેક્ટ કરીને જણાવો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને આ તમને પેટીસ કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.